નમસ્તે મિત્રો, લેટેસ્ટ માહિતી મળી રહી છે તે મુજબ ગુજરાતની અંદર લોકડાઉન વધુ કડક થશે. જી હા મિત્રો, તમને ખબર છે છેલ્લા 2 દિવસની અંદર ગુજરાતની અંદર કોરોના વાયરસના કેસ વધી રહ્યા છે. છેલ્લા 2 દિવસમાં દરરોજ 25 થી 30 જેટલો કેસ વધી રહ્યા છે. અત્યાર સુધીનો કુલ આંકડો જોઈએ તો 176 જેટલા કેસ છે. તેમાં અમદાવાદની અંદર સૌથી વધુ છે. સુરતની અંદર પણ કેસ વધવા માંડ્યા છે. તેના પરિણામે ગુજરાતની અંદર લોકડાઉન વધુ કડક બનાવવામાં આવશે. મિત્રો, જે જિલ્લાની અંદર ગુજરાતમાં કોરોનાના કેસ નહોતા તેવા જામનગર, મોરબી, પાટણ, ભાવનગર તેમાં પણ ધીમે ધીમે કેસીસનું પ્રમાણ વધી રહ્યું છે. તેના પરિણામે સરકાર લોકડાઉનનો વધુ સ્ટ્રિક્ટલી અમલ કરાવશે. તો મિત્રો, તમે બહાર નીકળો તો ધ્યાન રાખજો. તમારી પાસે યોગ્ય પ્રૂફ હોય, કામ હોય તો જ બહાર નીકળજો. નહીતર અત્યારે લોકડાઉનના સમયમાં તમારા માટે ઘરમાં રહેવું તે જ વધુ સેફ ગણાશે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં લોકડાઉનનો કડક રીતે અમલ થાય તેવી કડક સૂચનાઓ આપવામાં આવી છે. તેના પરિણામે ગુજરાતની અંદર લોકડાઉન વધુ સ્ટ્રિક્ટલી રહેશે. મિત્રો, એક પ્રશ્ન એ પણ છે દરેકના મનમાં મૂંઝવતો. તમે યુટ્યુબ ઉપર ઘણા બધા વિડીયો જોતા હશો કે લોકડાઉનમાં 49 દિવસનું થશે, લોકડાઉન આટલા દિવસનું થશે. મિત્રો, તે બધાય કોઈ સાચી માહિતી નથી. લોકડાઉન કેટલું વધશે તે ફિક્સ કહી ન શકી, પરંતુ આપને ખબર છે કોરોના વાયરસને અટકાવવો તેના માટેનો એક જ રસ્તો એ છે કે માણસો એકબીજાના સંપર્કમાં ન આવે તો કોરોના વાયરસ ન ફેલાય. તેના માટે લોકડાઉન વધારવો કે ન વધારવો તે નિર્ણય તો ગવર્મેન્ટનો છે, પણ આપણે ફક્ત એટલું પાલન કરી કે અત્યારે જે લોકડાઉન છે તો બહાર ન નીકળી, સરકાર જે સૂચના આપે એનો અમલ કરી, તેનું પાલન કરી તો જ આપણે કોરોના વાયરસને અટકાવી શકશી. પરંતુ મારા મંતવ્ય મુજબ કહું તો લોકડાઉન જરૂર વધશે, કેમ કે લોકડાઉન જો ખુલ્લું કરશે તો પાછા કોરોનાના કેસનું પ્રમાણ વધશે. તેના પરિણામે લોકડાઉનમાં વધારો થઈ શકે છે, પણ કેટલો વધારો થઈ તે તો આપણે 14 તારીખની આસપાસ ખબર પડશે. તો ત્યાં સુધી મિત્રો ખોટી અફવા ન ફેલાવી, સરકાર જે આપણે સૂચના આપે એનું પાલન કરી.